શુદ્ધ રાખવા પડશે. તમે ગમે તેટલી મહેનત કરો, ગમે તેટલા દોડધામ કરો, તમને સફળતા મળતી નથી. સફળતા નથી મળતી, દુઃખ વધતા જાય અને કોઈ કાર્ય થતા નથી. તો આપણે બીજું શું કરવું જોઈએ? આપણે ભગવાન માતાજીને બધું સોંપી દેવાનું. શું કરવાનું? બધું માતાજીને ભગવાનને સોંપી દેવાનું, સેવા કરવાની. માં તું જીવાડે એટલું જીવી લઈશું, માં તું આપ એ ખાઈ લઈશું, માં તું પહેરાવે પહેરી લઈશું, માં તું મોકલતા ફરી લઈશું. માં એક જ છે કે માં તમે અમારા છો ને અમે તમારા છીએ. તો એ માં પછી રંગમાંથી રાજા કરવા આવે, એ રાજા મેલડી છે. તમારી જ માતા રાજા છે એવું નહીં સમજવાનું કે તમારા ઘરની અંદર 4 દીવા થતા હોય તો જોરાવર કોણ છે? તો કે જોરાવર તો કે મેલડી છે. ના, મેલડી એ જોરાવર છે, કાળકાય જોરાવર છે, ચાઉણ માતા જોરાવર છે. ક્યારે હોય? તમારી ભક્તિ જબરીને જોરાવર હોય તારે માતા જોરાવર હોય. ભક્તિનું બળ જોઈએ. જો જીતવું હોય ને, ગમે તે દુનિયાની અંદર તમે સાચા હોય ને તો દુનિયાના પાતાળમાં માતા તમને ખેંચી લાવે. પણ તમારું ખોટું બોલેલું, તમે જે ખોટું કરો છો, માતાઓને મેણા મારો છો. માતા અમારું કામ નથી કરતી, માં અમારી જોડે નથી, માં મઢમાં નથી બેઠી, માં તો જતી રહી છે, માને તો અમારા વડવાએ બેહાડી નથી. અરે એ બધું છોડી દો. નારાયણને હવારે વહેલા 5 વાગે ઉઠીને જળ ચડાવો ને એવું કહો કે મારી માને રામ કહેજે અને શંકર ભગવાન રામ કહેવા ના આવે તો મારા અવતારમાં ખોટ પડો મેલડી છું. ફર કરશો નહીં. એક જગ્યાએ તમારું મન ઠારી દો. જો કદાચ તમે મારા થવા આવ્યા હોય ને તો મારા થજો. મેં એવું કીધું કે મારા દીવા નહીં કરો તો ચાલશે. તમે મને સુખડી આલી છે ને તો ઘણા બધા સુખડા આલવા આવીશ. પણ તમારી માન દીવો કરો, તમારી માને કંઈક અર્પણ કરો, તમારી માનો દીવો કરીને અગરબત્તી કરો ને ફૂલાર કરો ને તો 1 મિનિટ માટે આંખ બંધ કરીને ખાલી મને યાદ કરજો અને તમે આંખ ખોલો ને પાછી એની એ ફોટામાં દેખાવ ને એ જોગ માયા મેળડી છો. તમે તો માં ગોતો છો ને, માં ગોતવાની છે. આપણે કેવી લાગે છે એ નથી જોવાનું. ખોડિયાલ માતા આવા લાગે છે, બહુચરમાં આવા લાગે છે, કાળકામાં આવા લાગે છે, સતીમાં આવા લાગે છે. ના, હું તો એવું કહું છું કે દરેક દેવી શક્તિ છે ને એક માં જ લાગે છે. શું લાગે છે? માં લાગે છે. ઓકે, એવું કીધું માના 5 દીકરા હોય તો માં એવું કે મોટો દીકરો મારો છે, નાનો દીકરો મારો નથી એવું કે? એક જ માના 2 દીકરા હોય કાળો ને ધોળો તો માં ફરક કરે છે? ના, માં એવું કહે છે કે મારા દીકરા છે, કાળા ને ધોળાથી હું ઓળખાણ રાખતી નથી.